યુથ એજ્યુકેશનલ વિડીયોમાં આપનું સ્વાગત છે, જેમાં આપણે ધોરણ 12 કોમર્સમાં એસપી એન્ડ સીસી વિષયમાં આપણે જે પહેલું ચેપ્ટર છે શેર બહાર પાડવા, એની અંદર આપણે ચર્ચા કરી રહ્યા હતા. છેલ્લે આપણે જોયું હતું શેર જપ્તી અંગે સેક્રેટરીની ફરજો અને શેર જપ્તીની અસરો. આજના વિડીયોમાં આપણે જોવાના છે કે શેર સોંપણી કોને કહેવાય, અને એક બીજો મુદ્દો છે કે શેર પર વિશેષ હક એટલે કે શેર લિયન. આ બંને મુદ્દાની આપણે ચર્ચા કરવાની છે. એમાં સૌથી પહેલાં જોઈએ કે શેર સોંપણી કોને કહેવાય. બહુ સામાન્ય અર્થમાં સમજીએ તો કોઈ પણ શેર હોલ્ડર કંપનીને શેરના જે પ્રમાણપત્ર હોય એ પરત કરે, મતલબ પાછા આપે, તો એને શેરની સોંપણી કહેવાય. હવે આ વસ્તુ ક્યારે લાગુ પડી શકે? જો કંપનીએ મૂર્ત સ્વરૂપે, એટલે જોઈ શકાય, દાખલા તરીકે સર્ટિફિકેટ જો બહાર પાડ્યા હોય, પ્રિન્ટેડ હાર્ડ કોપી, તો જો સર્ટિફિકેટ બહાર પાડ્યા હોય અને એની વહેંચણી છે શેર ધારકોને કરી હોય તો જ આ પ્રમાણપત્ર છે પાછા આપી શકાય. એટલે અહીંયા છે કંપનીએ જો શેર મૂર્ત સ્વરૂપે બહાર પાડ્યા હોય તો કંપનીને કોઈ શેર ધારક, એ પછી જૂનો હોય કે ન હોય, એ શેરના પ્રમાણપત્ર પાછા આપે, પરત કરે, તો એને શેરની સોંપણી કહેવાય. હવે શેરની સોંપણી એટલે કે શેર પ્રમાણપત્ર પાછા ક્યારે આપી શકાય, કંપની ક્યારે સ્વીકારે ક્યારે લે, તો એના સંજોગો આપણને આપ્યા છે. પહેલો સંજોગ છે કે શેર પ્રમાણપત્રમાં ફેરબદલીની નોંધની જગ્યા બચી ન હોય, મતલબ શેરનું પ્રમાણપત્ર હોય ભરાઈ ગયું આખું, કે વારંવાર છે એક વ્યક્તિ પાસેથી બીજી વ્યક્તિ પાસે, બીજી વ્યક્તિથી ત્રીજી વ્યક્તિ પાસે જ્યારે પણ શેરની ફેરબદલી થાય એટલે કે ખરીદ વેચાણ થાય ત્યારે નવા શેર ધારકનું નામ છે એની અંદર એડ થાય છે અને શેર ફેરબદલી ક્યારે થઈ એની વિગતો નોંધાય છે. આ બધી વિગતો ભરવાની જગ્યા ન બચી હોય અને ત્યારે છે એ નોંધની જગ્યા ન બચી હોય ત્યારે નવું સર્ટિફિકેટ કઢાવી આપવા માટે આ શેરના પ્રમાણપત્રની સોંપણી કંપનીને કરવામાં આવે છે. ઘણીવાર એવું પણ થાય કે ફેરબદલીના સમયમાં છે શેર પ્રમાણપત્ર ફાટી જાય તો પણ શેર સોંપણી થાય છે. ઘણીવાર એવું થાય કે શેર પ્રમાણપત્ર વાંચી શકાય એમ ન હોય ત્યારે પણ શેર સોંપવામાં આવે છે. ત્યાર પછી છે કે શેરનું એકત્રીકરણ કરવાનું, જેટલા શેર અલગ અલગ વ્યક્તિઓ પાસે હોય એ શેરનું એકત્રીકરણ કરવાની જરૂરિયાત ઊભી થઈ હોય કંપનીને, તો ત્યારે પણ શેરની સોંપણી કરવામાં આવે છે. અને શેરનું અલગ અલગ વિભાગોમાં વિભાગીકરણ કરવાનું હોય ત્યારે પણ છે શેરની સોંપણી કરવામાં આવે છે. તો આ રીતે આટલા સંજોગો છે. એક તો ફેરબદલીની નોંધની જગ્યા ન હોય, ફાટી ગયું હોય પ્રમાણપત્ર છે વાંચી શકાય એવું ન હોય, શેરનું એકત્રીકરણ અને વિભાગીકરણ, આ 5 સંજોગો જ્યારે ઉદ્ભવે ત્યારે છે શેરની સોંપણી છે એ કરવામાં આવે છે. જેના માટે શું પ્રોસેસ છે કે શેર પ્રમાણપત્ર શેરધારક પોતાની પાસે જેટલું હોય એટલું છે એટલા પ્રમાણપત્ર છે કંપનીને સોંપી દે છે. એના પછીનો ખાસ મુદ્દો છે કે શેર પર વિશેષ હક અથવા તો એને કહેવાય છે શેર લિયન. હવે આ શેર લિયન એટલે શું, પહેલા ખાસ સમજી લઈએ કે લિયન એટલે શું. લિયનને ગુજરાતીમાં કહેવાય વિશેષ હક. વિશેષ હક એટલે શું કે કોઈ પણ દેવાદાર વ્યક્તિ છે એ પોતાની જવાબદારી એટલે કે દેવું છે એ ચૂકવવામાં નિષ્ફળ જાય, એટલે કોઈ દેવાદાર વ્યક્તિ હોય પોતાનું દેવું લેણદારને સમયસર ચૂકવી ન શકે અથવા તો ચૂકવવામાં અસમર્થ થાય, તો નિષ્ફળ જાય કોઈ પણ દેવાદાર દેવું ચૂકવવામાં, ત્યારે એનો જે લેણદાર હોય લેણદારને અમુક હક મળે છે, વિશેષ હક મળે છે. કયા કયા હક મળે? તો જે દેવાદારે આ લેણદારના નાણાં ચૂકવ્યા નથી એ લેણદારને હક મળે. કયો તો કે દેવાદારની મિલકતનો કબજો લેવાનો, મતલબ એની માલિકી લેવાનો, પછી એનો વેચવાનો અને વેચીને એમાંથી પોતાના નાણાં વસૂલ કરવાનો હક આ લેણદારને મળે. તો જે હક લેણદારને દેવાદારના દેવા નહીં મળવાને કારણે જે મળે છે એ હકને લિયન કહેવાય. આ જે લિયનનો હક છે એ લિયનમાં આપણે શેરની વાત લગાડીએ તો શેર લિયન કોને કહેવાય? જે કંપનીને મળે છે. તો કોઈ પણ શેર હોલ્ડર કંપનીને શેર હપ્તાના નાણાં છે એ સમયસર ન ચૂકવે અથવા ચૂકવવાનો ઇનકાર કરે કે અસમર્થ થઈ જાય, એટલે જ્યારે પણ કોઈ શેર હોલ્ડર એટલે કે શેરનો જે સભ્ય હોય, શેર ધારણ કરનાર, એ કંપનીને શેર હપ્તાની જે નિયત રકમ છે શેર હપ્તાના નાણાં એ ન ચૂકવે ત્યારે કંપનીને આ શેર હોલ્ડરની મિલકત ઉપર કે કોઈ અન્ય બાબત ઉપર કે શેરની બાબત ઉપર જે વિશેષ હક મળે છે એને શેર લિયન કહેવાય. તો આ રીતે છે શેર લિયન એટલે શું? ફરીવાર કે શેર હોલ્ડર જ્યારે પણ કંપનીને હપ્તાના મંગાવેલા હોય, અરજી વખતે, મંજૂરી વખતે, કઈ પણ વખતે એ હપ્તાના મંગાવેલા નાણાં છે ન ચૂકવે ત્યારે કંપનીને એ શેર હોલ્ડરની જે શેરની બાબતો ઉપર જે વિશેષ હક મળે એને શેર લિયન કહેવાય. હવે આ શેર લિયન એટલે કે શેર ઉપરના વિશેષ હકનો ઉપયોગ કરીને કંપની શું કરી શકે? તો કંપની પહેલું કામ કરી શકે કે કંપની જે શેર ધારકના શેરના હપ્તા નાણાં ન મળ્યા હોય એનો કંપનીની સભામાં મત આપવાનો અધિકાર એટલે કે મતાધિકાર અટકાવી શકે. એ વ્યક્તિ કંપની ધારે તો એ વ્યક્તિનો મત આપવાનો અધિકાર છે છીનવી શકે વ્યક્તિ પાસેથી.
આ સિવાય બીજું કંપનીને કઈ સત્તા મળે તો કે કંપની છે એ વ્યક્તિના શેરની ફેરબદલી અટકાવી શકે, એ શેર ઉપર મળતું ડિવિડન્ડ છે અટકાવી શકે, એ શેર ઉપર કદાચ બોનસ શેર મળવાના હોય તો એ પણ કંપની છે અટકાવી શકે. તો આટલી બાબતો છે કંપની અટકાવી શકે. હવે ખાસ અહીંયા સમજવાનું કે 4 બાબતો છે જેનું કરવાની સત્તા મળે. એક તો કંપની છે જે તે શેર ધારકનો મતાધિકાર અટકાવી શકે, મતલબ પછી કંપની છે શેર લેવાનો હક વાપરે તો જે તે શેર ધારકનો મત આપવાનો અધિકારી છીનવી શકે, શેરની ફેરબદલી અટકાવી શકે, ડિવિડન્ડ અટકાવી શકે અને બોનસ શેર એ પણ અટકાવી શકે. 4 વસ્તુ છે ટોટલ કંપનીને સત્તા કરવાની મળે. અને છેલ્લી બાબત પણ સૌથી અગત્યની છે કે આ બધું કર્યા પછી શેર લિયન છે, શેર ઉપરનો જે વિશેષ હક એ કંપનીને ક્યારે મળે? જો શેર હોલ્ડર એટલે કે શેર ધારક શેર ઉપરના હપ્તાના નાણાં ન ચૂકવે તો જ આ વિશેષ હક વાપરવાની સત્તા કે છૂટ કે હક કંપનીને મળે, આ સિવાય ન મળે. તો શેર લિયન આ રીતે છે. કોઈ શેર હોલ્ડર જ્યારે પણ કંપનીને નાણાં ચૂકવતો નથી ત્યારે છે કંપનીને શેર ઘણીવાર આ અંતર્ગત છે શેરની જપ્તી પણ કરવામાં આવે છે. તો ત્યારે આ અધિકાર અંતર્ગત કંપની છે મતાધિકાર અટકાવે, ફેરબદલી અટકાવે, ડિવિડન્ડ અટકાવે અને બોનસ શેર પણ અટકાવી શકે છે. તો આ રીતે છે કોઈ પણ કંપની શેર સોંપણી અને શેર પર વિશેષ હક એટલે કે શેર લિયન એનો અધિકાર છે એ ભોગવતી હોય છે. તો આ રીતે છે આપણે આજના વિડીયોમાં જોયું કે શેર ઉપર છે વિશેષ હક એટલે કે શેર લિયન કઈ રીતે કામ કરે છે. આવનારા વિડીયોમાં આપણે જોવાના છીએ જે આ ચેપ્ટરનો છેલ્લો વિડીયો હશે જેના પર આપણે જોવાના છીએ કે શેર ઉપર જે ડિવિડન્ડ છે એ ડિવિડન્ડ એટલે શું, ક્યારે કંપની વહેંચવામાં આવે છે અને વહેંચતી વખતે કઈ જોગવાઈનું પાલન છે કંપનીએ કરવું જોઈએ એની ચર્ચા છે આપણે આના પછીના વિડીયોમાં કરવાના છે. તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.